હાય, કેમ છો બધા? આજે હું તમારા માટે એક મસ્ત વાનગી લઈને આવી છું, જેનો સ્વાદ તમારા બધા માટે ખૂબ જ જાણીતો છે અને એને બનાવવા માટે આપણને બધી જ વસ્તુ ઘરમાંથી જ મળી જાય છે. છતાં પણ આ વાનગી કંઈક અલગ છે કે જેને જોતા અને ખાતા તમને ખરેખર મજા આવી જશે. માટે આ વાનગી હું તમારા માટે લાવી છું કે આ મારા ફ્રેન્ડ સર્કલમાં આ વાનગી હું બનાવતા શીખવાડું. કારણ કે આ વાનગી ખૂબ જ ઓછી મહેનતથી બને છે અને ખૂબ સરસ બને છે અને સાથે સાથે આ વાનગી ખાઈને ઘરનાની અને મહેમાનોની વાહ વાહ મળશે એ તો અલગ જ. માટે ચાલો આજે હું તમને બધાને બનાવતા શીખવાડું છું સ્ટફ ઇડલી, જે બનાવવામાં ખૂબ સરળ છે અને તેમાં જોઈતી બધી જ સામગ્રી આપણને આપણા ઘરમાંથી જ મળી જાય છે. સ્ટફ ઇડલી બનાવવા માટે આપણે જોશે પહેલાં તો ઇડલીનું ખીરું, જે મેં આ રીતે બનાવ્યું છે. 3 વાટકી ચોખા, કોઈ પણ ચોખા તમે ઘરમાં વાપરતા હોય એ આમાં લઈ શકો છો. 3 વાટકી ચોખા, 1 વાટકી અડદની દાળ અને 1 ચમચી મેથી. એને મેં 4 થી 5 કલાક પલાળી રાખ્યા હતા અને પછી એમને મિક્સરમાં વાટ્યા. વાટતી વખતે મેં 1 ચમચી ખાંડ અને અડધી વાટકી દહીં નાખ્યું હતું અને એને 7 થી 8 કલાક માટે મેં ફર્મેન્ટ કરવા માટે મૂક્યું હતું. આ રીતે આપણું ઇડલીનું ખીરું તૈયાર થઈ જાય છે. તો ચાલો હવે આપણે જોઈ લઈએ સ્ટફિંગ બનાવવા માટે આપણે શું શું જોશે. સૌથી પહેલાં તો આપણે એમાં એક મોટી ઝીણી સમારેલી ડુંગળી લેશું, 3 નંગ બાફેલા બટેટાનો માવો લેશું, એમાં 2 થી 3 ચમચી વટાણા આપણે ઉમેરશું, 2 નંગ ઝીણા મરચાં લેશું સમારેલા, 8 થી 10 પાન મીઠો લીમડો લેશું, ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ટીસ્પૂન પલાળેલી અડદની દાળ લેશું. તો ચાલો હવે આપણે વાનગી બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા મૂકશું. એમાં આપણે 1 ટીસ્પૂન તેલ મૂકશું ગરમ થવા. આપણું તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન જીરું અને ચપટી હિંગ નાખશું. આપણો વઘાર તૈયાર થાય એટલે આપણે એમાં સૌથી પહેલા ઝીણી સમારેલી ડુંગળી સાંતળશું. એક થી 1.5 મિનિટ માટે ડુંગળી સાંતળ્યા પછી આપણે એમાં ઝીણા લીલા મરચાં ઉમેરશું. તેને પણ આપણે 1 મિનિટ માટે જ સાંતળશું. અને આ વઘારમાં જ આપણે ચપટી હળદર નાખશું, તેથી તેનો કલર ખૂબ જ સરસ આવશે. વઘારમાં હળદર ઉમેર્યા પછી આપણે વટાણા અને બટેટાનો માવો ઉમેરી અને હલાવશું. આ બધો માવો ખૂબ સારી રીતે મિક્સ કરશું. જો આ માવો આપણને થોડોક વધારે પડતો ડ્રાય લાગે તો એમાં આપણે થોડુંક પાણી પણ ઉમેરી શકશું, પરંતુ માવો ખૂબ જ સ્મૂથ અને સરસ રીતે તૈયાર કરશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. એમાં 1 ચમચી પલાળેલી અડદની દાળ નાખશું, 8 થી 10 લીમડાના પાન નાખશું, કોથમરી નાખશું. મિત્રો, આમ તો ઘણી જગ્યાએ દાળને વઘારમાં જ ઉમેરતા હોય છે, પરંતુ એનો કડક સ્વાદ મારા ઘરમાં નથી ફાવતો એટલે હું થોડીક પાછળથી ઉમેરું છું. તમને ફાવે તો તમે વઘારમાં દાળને સાંતળી અને ક્રન્ચી ટેસ્ટ લાવી શકો છો. હવે આપણે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, એને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દેશું. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે એટલે આપણે તેલવાળો હાથ કરી અને આમાંથી આપણે નાની નાની ટીકી તૈયાર કરીશું. મિત્રો, હવે આપણી આ બધી ટીકી ખૂબ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઇડલીના ખીરામાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલ નાખવું અને ખૂબ સારી રીતે મિક્સ કરશું.
બીજી બાજુ આપણે હવે ગેસ ચાલુ કરી ઇડલી સ્ટેન્ડને ગ્રીસ કરી અને ઢોકળિયામાં ગરમ થવા દઈશું. ઇડલીના ખીરામાં આપણે સાજીના ફૂલ નાખી એક જ સાઈડ ખૂબ સારી રીતે આપણે એને હલાવશું અને ઇડલીના સ્ટેન્ડમાં આપણે અડધી ચમચી જ આપણે ખીરું ભરશું. અને 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકી તુરત જ ઢાંકણ પાછું ખોલી અને તેના ઉપર આપણે આ રીતે એક ટીકી ગોઠવી દઈશું. ટીકી બધી જ ગોઠવાઈ ગયા પછી ફરીથી ઇડલીના ખીરાથી આ બધી જ ટીકીને આપણે કવર કરશું. હા મિત્રો, આના ઉપર આપણે થોડા તલ અથવા કોથમરી પણ ભભરાવી શકીએ છીએ અને 4 થી 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને ઇડલીને સ્ટીમ થવા દઈશું. 4 મિનિટ પછી આપણે આપણી ઇડલી ચેક કરશું. આપણી ઇડલી તૈયાર થઈ ગઈ છે. હવે 2 મિનિટ માટે આપણે આ બધું જ ઠંડુ થવા દઈશું અને 2 મિનિટ પછી આપણે આપણી ઇડલીને અનમોલ્ડ કરશું. અને હા મિત્રો, આ ઇડલી બનાવવાનો મોટો એ ફાયદો છે કે આમાં આપણે સાંભારની જરૂર પડતી જ નથી. ફક્ત સાઉથ ઇન્ડિયન ચટણી જેવી કે ટોપરાની ચટણી કે દાળની ચટણી સાથે આ ઇડલીને તમે સર્વ કરી શકો છો. માટે આ ઝટપટ બની જાય છે અને એક જ વાનગીમાં ઇડલી અને ઢોસા બંનેનો સ્વાદ આપણે માણી શકીએ છીએ. માટે તમે જરૂરથી આ વાનગી એક વખત બનાવજો. અને હા મિત્રો, જો તમને મારી આ રેસીપી પસંદ પડે તો જરૂરથી એને લાઈક કરજો અને શેર કરજો. તમે મારી YouTube ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી જ છે.